તમને દાખલો આપો, સદગુરુ ઉપર કેટલો વિશ્વાસ પરમ પૂજ્ય નારાયણ સ્વામીને. સેવાનું ફળ કેવું હે? એટલે જ મારે તમને કેવું છે કે તમારા ચોતરા ગામમાં તમને કોઈ આવીને એમ કે આ તમારા ફળિયામાં 100 ફૂટનો તમે દાર કરો તો પાણી આવશે, બરાબર? એ 100 ફૂટ તમે સીધે સીધા જાવ તો પાણી આવે, 10 ફૂટના 10 ખાડા કરો તો પાણી ન આવે. છે હોતો તોય થઈ ગયું. 10 ફૂટનો ખાડો અહીંયા કરો એટલે 10, 10નો અહીંયા કરો એટલે 20, 10નો અહીંયા કરો એટલે 30, પાણી ન આવે. એમ ઘડીક આની કંઠી, ઘડીક આ ગુરુ, ઘડીક આ ચેલા, ઘડી એમાં ગુરુનું નોવલ ચેલાનું વરે. સાહેબ ધણી મેં તો ધાર્યો નામી, જેને વ્યાધિ દીધી સગડી વામી. અહીંયા સુધી આવી ગયા સાહેબ ગુરુના પ્રતાપે. હે ધણી મેં તો ધાર્યો છે નામી અને વ્યાધિ દીધી સગડી વામી. હમણાં પર પૂજ્ય ચૈતન્ય સ્વામી કહેતા હતા કે કોઈ સંગીતમાં, કોઈ સાધુતામાં, કોઈ સંપત્તિમાં કે સંસ્કારમાં જો ખાટી જાતો હોય તો સદગુરુના આશીર્વાદ સમજવા સિવાય સાહેબ મળે નહીં કોઈ દિવસ. સદગુરુ એક જ હોવા જોઈએ. એને જેને શરણે માથું મૂક્યું ને એ મૂક્યું સાહેબ, બાકી કાંઈ ન વળે. ગુરુનું ન વળે. તમને એનો દાખલો આપી દઉં. એક પર્ણકુટીમાં ગુરુ ને ચેલો બે હુતા હતા. એટલે ગુરુએ ચેલાને કીધું કે બારોબાર કેવો વરસાદ છે જોઈ આવતા. તો હું તો ચેલો કે આ બારોબાર થી મીંદડી આવી, માથે હાથ ફેરવી લ્યો ને. ભીની છે તો હશે ને, કોરી છે તો નહીં હોય. એમ બહાર હું જાઉં. આ ગુરુની આજ્ઞાનું હું તો પાલન કરે છે. પછી ગુરુજી બીજી વાર કીધું કે આ દીવો તો રામ કરી નાખ. સાધુ દીવો ઓલવી નાખે એમ નો કે દીવો રામ કરી નાખી. ચેલે શું કીધું ખબર? ફોડ ઓઢી જાવ ને માથે ગોદડું વધારે નાખી દો. અહીંયા માલિક ક્યાં તમને દીવો દેખાય છે? પછી ત્રીજી વાર કીધું કે આ પર્ણકુટીનો દરવાજો તો બંધ કરી દે. તો કે 2 મેં કર્યા, 1 તમે ન કરો. આમાં નો ગુરુનું વળે, નો ચેલાનું વળે. ધણી મેં તો ધાર્યો નામી વ્યાધિ દીધી સગડી વામી. ધણી મેં તો ધાર્યો નામી વ્યાધિ દીધી સગડી વામી.
બ્રજમાંથી મથુરા પધારે પછી જે ગોપીઓ વેદના કરે એની આ વાત છે. ઓધવજીને કહે છે, ઓધવજી અમને ગોકુળિયું હવે ગમતું નથી. લાગે ખારી છે મારા વાલા નિહારી ને કરાય સામલા. મોહબ્બત કોઈ એ એવો સાથ રે પડાવત સામના. ગોપીઓ ભગવાન કૃષ્ણને યાદ કરી ઉદ્ધવજીને કહે છે, સાંભળજો કે ઉદ્ધવજી એને કહેજો, શું કહેજો કે ઠાકર હવે તો થાકી ગયું અમારી જીભડીનું પણ ઠાકર તારી ઠાકર તને યાદ કરતા અમારી થાકી ગયું જીભડીનું પણ કોઈ પાપી પ્રીતવ્યું ઘટડી શામલા. તું એટલા માટે યાદ આવ્યો છો વ્રજમાં ગોકુળમાં તારી અલગારી આંખમાં મલક તેરી ભરી મલક તારી અલગારી આંખમાં મલક
અહીંયા આવી આ બધા લઈ જાઓ ભાઈ એ હું છે મને કઈ ઘર હું છે આમાં